तो सौराष्ट्रमां सामान्यथी मध्यम वरसाद थई शके छे। राजकोट, पोरबंदर, जूनागढ़, भावनगर, अमरेली, बोटाद, दीव, सोमनाथ में वरसाद की आगाही करवामां आवी छे। कांठा विस्तार में मध्यम वरसाद थई शके छे। कच्छ में पांच दिवस मेघराजा विराम लेशे। राजकोट, पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, द्वारका, गीर सोमनाथ, बोटाद और दीव शामिल है, जो कि कोस्टल पार्ट ऑफ सौराष्ट्र है। साथ ही साथ इसमें भी जो है रिडक्शन देखा जाएगा तीसरे दिन के बाद। चौथे दिन से जो है सौराष्ट्र रीजन के जो है कुछ हिस्सों में ही जो है बारिश के अनुमान है, जिसमें जूनागढ़, गीर सोमनाथ, भावनगर, अमरेली शामिल हैं। साथ ही साथ अगर हम बात करें कच्छ रीजन की, कच्छ रीजन जो है अगले 5 दिनों तक मुख्य तौर पर ड्राई रहने की संभावना है। तो अमदावाद में 24 कलाक सुधी वरसाद की आगाही। अमदावाद में सांजे अने रात्रे वरसादी माहौल रहेशे। गाजवीज साथे वरसाद खाबकी शके छे। राज्य में 3 दिवस सुधी थंडरस्टॉर्म एक्टिविटी रहेशे। तो अहमदाबाद सिटी में जो है इवनिंग बाय इवनिंग ये नाइट में जो है थंडरस्टॉर्म के साथ जो है लाइट टू मॉडरेट रेन होने की संभावना है अगले 24 घंटों में। और अगर हम बात करें वार्निंग थंडरस्टॉर्म वार्निंग की, तो डे 1 से डे 3 तक जो है पूरे गुजरात में जो है थंडरस्टॉर्म वार्निंग दी गई है। तो 5 दिवस सुधी वरसाद की आगाही करवामां आवी छे। आजे क्या विस्तार में वरसाद खाबकशे ते मेपना माध्यम थी आपणे समजीशुं के क्या क्या विस्तार छे के ज्यां वरसाद खाबकशे। जे रीते आप दृश्य में जोई रह्या छो आ मेपना माध्यम थी के जे लाल कलर बतावे छे भारे थी अति भारे वरसाद की आगाही। आजे भारे थी अति भारे वरसाद की आगाही एक पण जिल्ला में नथी। त्यारबाद जे केसरी कलर छे के जे भारे वरसाद की आगाही बतावे छे, तो जे दक्षिण नो भाग छे एटले के नर्मदा छे, तापी, डांग, नवसारी अने वलसाड, आ एवा विस्तार भारे वरसाद खाबकी शके छे। त्यारबाद जे पीळो कलर छे ते दर्शावे छे हळवा वरसादनी आगाही। तो पंचमहाल, दाहोद, छोटाउदेपुर अने सूरत, आ 4 એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદ ખાબકી શકે છે। મેપના માધ્યમથી આપણે સમજ્યું કે કયા વિસ્તારમાં આજે વરસાદ ખાબકી શકે છે, એટલે દક્ષિણના ભાગમાં આજે વરસાદ ખાબકી શકે છે। આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદ ખાબકશે તે પણ આપણે મેપના માધ્યમથી સમજીએ કે આવતીકાલે કયા કયા વિસ્તારમાં વરસાદ છે। તો જે लाल कलर दर्शावे छे के भारे थी अति भारे वरसाद, आवती काले पण भारे थी अति भारे वरसाद नी कोई पण आगाही नथी करवामां आवी। त्यारबाद जे केसरी कलर छे जे भारे वरसाद नी आगाही दर्शावे छे, एटले के फरीथी जे दक्षिण नो विस्तार छे, नर्मदा छे, तापी, डांग अने वलसाड, आ एवा विस्तार छे के ज्यां भारे वरसाद खाबकी शके छे। त्यारबाद जे पीळो कलर छे जे हळवा वरसादनी आगाही दर्शावे छे, એટલે કે વડોદરા, છોટાઉદેપુર, સુરત અને નવસારી, આ 4 એવા વિસ્તાર છે કે જ્યાં હળવો વરસાદ ખાબકી શકે છે, એટલે કે દક્ષિણના ભાગમાં વરસાદ રહેશે। 2 દિવસથી આપણે આગાહી જોઈ, આજે કયા વિસ્તારમાં વરસાદ ખાબકશે, આવતીકાલે પણ કયા વિસ્તારમાં વરસાદ ખાબકશે તે પણ આપણે જોયું। તો જે દક્ષિણનો ભાગ છે, નર્મદા, તાપી, ડાંગ અને વલસાડ, કે જ્યાં ભારે વરસાદ ખાબકી શકે। तो दाहोद जिल्लामां कृष्ण जन्मोत्सव पर वरसादी हेली सवारथी जोवा मळी रही छे। वादळછાયા वातावरण वच्चे मेघमहेर जोवा मळ्युं। गईकाले वरसादी माहोल हतो, वातावरणमां पण ठंडक प्रसरी हती। दाहोद, जालोद, लींबड़ी, देवगढ़, बारियामां वरसाद, लांबा विराम बाद वरसाद आवता ज खेडूतोमां खुशी जोवा मळी। मेघमहेरथी खेडूतोए राहतनो श्वास लीधो। જેની રાહ ગુજરાતના 6.5 કરોડ જનતા અને ધરતી પુત્રો જોઈ રહ્યા હતા, તેની શરૂઆત ગુજરાતના વિવિધ ભાગોમાં થઈ ગઈ છે। તેવામાં અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ તોફાની અને ડરામણી આગાહી કરતા સૌને ચોંકાવી દીધા। મેઘરાજને તિલક કરવાની કરો તૈયારી। આવી રહી છે ભૂક્કા બોલાવે તેવી મેઘ સવારી। એટલે 4-8 ઇંચ જેવો વરસાદ રાજ્યના કેટલાક ભાગોમાં ખાબકી શકે તેમ છે। ફરી ફૂંકાશે પ્રચંડ પવન,
વરસશે પ્રચંડ ગર્જના સાથે વરસાદ. બંગાળ ઉપસાગરમાં ગજબની સ્થિતિઓ સર્જાશે. સપ્ટેમ્બરનો ભલે રહ્યો પહેલો રાઉન્ડ, પણ હશે ખૂબ ખતરનાક. વધુ વરસાદ જે છે એના કારણે ખર્ચ લોકો પૂરી થવાની શક્યતા છે. કેટલીક જગ્યાએ તો અતિ ભારે વીજળીના કડાકા ભડાકા થશે. ચોતરફ બસ મેઘાવી માહોલ જોવા મળશે. અરે બાપરે, ફરી ખતરનાક વાવાઝોડાના એંધાણ. જે ભારે ચક્રવાતો સર્જાવાની શક્યતા ત્યાર પછી જશે. ડોલશે દરિયો, ખલબલી જશે સમગ્ર દરિયાકાંઠો. એમાંય હવે તો જુલાઈ જેવી ભયાનક આફતના છે એંધાણ. મેઘાએ નક્કી કરી લીધી છે ભયાનકતાની તારીખ. આપણે અમુક જગ્યાએ જુલાઈ મહિનાની યાદ પણ અપાવી દેશે. ફરી વણસી શકે છે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પરિસ્થિતિ. જુલાઈ હતો, આ સપ્ટેમ્બર છે, બે મહિના બાદ ફરીથી એ પરિસ્થિતિ સર્જાવા જઈ રહી છે. જાણે વેકેશનમાં બળવાન થઈ ગયો મેઘો. લાગી રહ્યું છે કે આ વખતે તો બધું જ તબાહ કરવા આતુર છે મેઘો. એમાં અંબાલાલ પટેલે તો ચિંતાજનક આગાહી કરી. પાણા પડે તો ભલે પડે, પણ પાણી તો નહીં. ગુજરાતની 6.5 કરોડની જનતા અને જગતનો તાત જેની ચેતક નજરે રાહ જોઈ રહ્યો હતો, તે મેઘો હવે વેકેશન પૂર્ણ કરીને ફરી બળવાન થઈ પોતાની પ્રચંડ તાકાત બતાવી આક્રમણ કરવા આવી રહ્યું છે. હવે ધ્યાનથી સાંભળજો, આ જેવું તેવું આક્રમણ નથી, આ એક મજબૂત અને ઊંડા ઘા કરે તેવું આક્રમણ છે. આવું અમે નહીં, પરંતુ ગુજરાતના ખ્યાતનામ અને સચોટ હવામાન નિષ્ણાંતો અને આગાહીકારો કહી રહ્યા છે. આ આગાહીકારોને તમે સાંભળશો, તે તમને બિપોર્ટ્રે વાવાઝોડાનો સમય અને જૂન જુલાઈમાં વરસેલા આક્રમક અને ભયાનક વરસાદના દ્રશ્યો અને દિવસોની યાદ આવી જશે. ગુજરાતવાસીઓ માટે રેડ એલર્ટ જેવી સ્થિતિ. તહેવારોમાં મેઘો કરી શકે છે ભયાનક આક્રમણ. લાંબા વિરામ બાદ બળવાન થઈ મેઘો કરશે પ્રહાર. ત્યારે સાંભળો પ્રચંડ મેઘાવી આક્રમણ અંગે સચોટ આગાહીકાર અંબાલાલ પટેલે શું કહ્યું. પણ જો આગામી સિસ્ટમ છે બહુ મજબૂત બની આવી રહી છે, અને આ સિસ્ટમ બંગાળના ઉપસાગરમાંથી જે તારીખ 8 સપ્ટેમ્બર પહેલા બનેલી છે, તે સિસ્ટમ મજબૂત થઈને હવે લગભગ આજથી જ હવામાનમાં પડતો આવશે. એમાં તમને જણાવી દઈએ કે આ વરસાદને સામાન્ય ગણવાની ભૂલ સહેજ પણ ન કરતા, હવે આવનારા થોડા જ દિવસોમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી જે સિસ્ટમ ત્યાં ઉભી થઈ રહી છે, તે સિસ્ટમ ખૂબ જ મોટી આફત સર્જી શકે છે. કેમ કે સચોટ આગાહીકાર અંબાલાલ પટેલના મતે સામાન્ય વરસાદ નહીં, પરંતુ અતિ ભારે વરસાદ ગુજરાતમાં વરસવાનો છે, અને તેની સાથે પ્રચંડ પવન અને ગાજવીજ પણ આભલામાં થવાની છે. અને આજે ગુજરાતમાં પણ વરસાદ આવશે, એક કેટલાક ભાગોમાં પણ પવન સાથે આવવાની શક્યતા છે. ભારતના ભાગમાં તોફાની વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. હવે થશે જૂન જુલાઈ વાળી પ્રચંડ અને ભયાવહ આક્રમણ માટે રહો તૈયાર. ફરી વાદળોમાં પડી શકે છે ગાબડા. ગુજરાતને ફળી જળતરબોળ કરવા આતુર છે મેઘો. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલના મતે હાલ બંને સમુદ્ર બરોબરના એક્ટિવ થયા છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સતત હલચલ થઈ રહી છે. હવે ફરી લો પ્રેશર સર્જાવા લાગ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ એવી ચોંકાવનારી આગાહી કરી છે કે તમારા પગ તળેથી જમીન ખસકી જશે, ફરી જૂના આફતના દિવસો યાદ આવી જશે, પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે, જ્યાં નજર ફેરવો ત્યાં જળ પ્રહાર પણ જોવા મળી શકે છે. 18 સપ્ટેમ્બરથી થઈ જાઓ સાવધાન. ભયાનક આફત ગુજરાત પર આવી રહી છે.
પરેશ ગોસ્વામીએ જાહેર કરી આફતની તારીખ. બીજો રાઉન્ડ છે 16-22 સપ્ટેમ્બર નો હશે અને 16-22 સપ્ટેમ્બર નો રાઉન્ડ હશે એ સાર્વત્રિક હશે, એટલે કે ઓલ ઓવર ગુજરાતમાં જોવા મળશે. ને એની અંદર જે 6-12 સપ્ટેમ્બરમાં વરસાદ પડશે એમના કરતા વધારે વરસાદ છે એ 16-22 સપ્ટેમ્બરમાં પડવાનો છે. 16-22 સપ્ટેમ્બરનું જે સેશન હશે જુલાઈ મહિનાની યાદ પણ અપાવી શકે છે. એમાં અતિ ભારે વરસાદની પણ શક્યતાઓ છે. કુવાબોર અને ડેમોની અંદર નવા પાણી આવી જશે. જે પાણી આપણે સિંચાઈ થઈ ચુક્યું છે, પાણીની ઘટ પડી છે, એ ઘટ ફરીથી પુરવાર કરી દેશે. હવે તમને પણ સવાલ થશે કે આવી તો ભયાનક આફત ગુજરાતના કયા ભાગોમાં આવવાની છે, ત્યારે આ અંગે પરેશ ગોસ્વામીએ ફોડ પાડતા કહે છે કે જળ તાંડવ એવું હશે કે ફરી ગુજરાતીઓ હેરાન પરેશાન થઈ જશે. એટલા માટે જ કહી રહ્યા છે કે હાલ તહેવારના દિવસો ચાલી રહ્યા છે, એટલે ખાસ બહાર જતા પહેલા ધ્યાન રાખજો, કેમ કે વરસાદનું પ્રચંડ આક્રમણ ગમે ત્યારે અને ગમે તે જિલ્લાઓમાં. સુરતના નાનપુરા વિસ્તારમાં લૂંટની ઘટના. વહેલી સવારે દુકાનદાર પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. 3-4 શખ્સોએ હુમલો કર્યો હતો. રોકડ અને સોનાની ચેઇન લૂંટી ફરાર થયા. લૂંટે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઘટનાની જાણ થતા જ પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી હતી. દુકાનદાર ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. નાનપુરા વિસ્તારમાં લૂંટની ઘટના. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે દુકાનદાર પર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવે છે. રોકડ રકમ લઈ અને ત્યારબાદ લૂંટારૂ ફરાર થાય છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જાય છે. દુકાનદાર ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ પણ ખસેડવામાં આવે છે. તો નાનપુરા વિસ્તારની આ ઘટના કે જ્યાં દુકાનદાર પર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો. तो दुकान खोल रहा था तो एकदम अचानक आके 3-4 जने असामाजिक तत्व के लोग आके उसके ऊपर एकदम हमला बोल दिया. फिर गले में सेहन थी, चाकू से वार किया. दुकान पे कुछ पैसे थे वो गल्ला लूट के गए. રાજ્યમાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત નિપજ્યું છે. જેતપુરમાં મજૂરી કામ કરતા યુવકનું મોત નિપજ્યું. 26 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત નિપજ્યું છે. પંચવટી વિસ્તારમાં રહેતા શ્રમિકનું ઘરે જ મોત નિપજ્યું. તો પંચવટી વિસ્તારમાં રહેતા એક શ્રમિકનું મોત નિપજ્યું છે. વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત નિપજ્યું છે. જેતપુરમાં મજૂરી કામ કરતા યુવાનનું મોત નિપજ્યું. તો રાજકોટમાં એક જ દિવસમાં 2 યુવકોના હાર્ટ એટેકથી મોત નિપજ્યા છે. વીર હનુમાનજી ચોક પાસે યુવકને હાર્ટ એટેક આવ્યો. જન્માષ્ટમીના કાર્યક્રમમાં હાર્ટ એટેક આવતા યુવકનું મોત નિપજ્યું. તો 25 વર્ષના યુવકનું મોત થતા જ પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો. સુરતમાં જન્માષ્ટમીના દિવસે જ દુર્ઘટના જોવા મળી. કડોદરામાં યુવક ત્રીજા માળેથી નીચે પટકાયો. માતાજીની રથયાત્રા દરમિયાન યુવક નીચે પટકાયો. ગરબા રમતી મહિલાઓ પર પાણી નાખવા ઉપર ગયો હતો યુવક, જ્યારે સેફ્ટી રેલિંગ તૂટી પડતા જ યુવક નીચે પટકાયો હતો. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે કે જે નીચે મહિલાઓ હતી, રથયાત્રા નીકળી રહી હતી. આ યાત્રા પર પાણી રેડવા માટે તે યુવક ઉપર ગયો હતો, ત્યારે સેફ્ટી રેલિંગ તૂટી જતા તે યુવક નીચે પટકાયો છે. આ સમગ્ર ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા. જોખમી સ્ટંટ કરતા પહેલા સાવધાન રહેજો. સુરતમાં યુવકને સ્ટંટ કરવો ભારે પડ્યો છે. કોલેજમાં મટકી ફોડ કાર્યક્રમ હતો અને તે દરમિયાન સ્ટંટ કરવામાં આવ્યો. મોતી પેટ્રોલ ફૂંકી અને હવામાં આગ લગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કરતબ કરવા જતા યુવક આગથી દાઝ્યો. સુરતના SD જૈન કોલેજમાં હતો મટકી ફોડનો કાર્યક્રમ. સ્ટંટબાજી કરવા એક ગ્રુપને બોલાવવામાં આવ્યું હતું અને જે દરમિયાન આ બનાવ બન્યો. સદનસીબે આગ તરત જ ઉલવાઈ જતા દુર્ઘટના ટળી છે.